નમસ્તે મિત્રો, 20 લાખ કરોડના પેકેજની અંદર આજે પેકેજનું બીજું ચરણ જાહેર કરવામાં આવ્યું છે। તેની અંદર ખેડૂતો, શ્રમિકો, મજૂર માટે જે જાહેરાત થઈ છે તેની અંદર કોને લાભ મળશે, કેટલો લાભ મળશે તેની ઓફિશિયલ માહિતી છે તે તમારી સમક્ષ મૂકીશ, તો ખાસ વિડીયો અંત સુધી જોજો। તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। આત્મનિર્ભર ભારત પેકેજની અંતર્ગત જે આ જાહેરાત થઈ છે તે તમામ જાહેરાતો જોશી તો 12 મહિના સુધી મુદ્રા શિશુ લોન ધારકોને વ્યાજમાં 2% રાહત મળશે। યોજના હેઠળ 3 પ્રકારની લોન મળે છે, તે અંગેનો પણ એક વિડીયો આપણે બનાવેલ છે આખી મુદ્રા યોજના વિશેનો। આ વિડીયો પૂરો થાય એટલે ત્યાંથી તે જોઈ શકો છો। એ યોજના હેઠળ તમને જે લોન મળે છે 2%ની રાહત આપશે સરકાર। 2% વ્યાજ મુક્તિ કેન્દ્ર સરકાર ભોગવશે। આજે 2%ની વ્યાજની રાહત છે તે કેન્દ્ર સરકાર ભોગવશે। આગળ હવે બીજી જાહેરાત જોઈએ તો 3 કરોડ લોકોને કુલ રૂપિયા 1500 કરોડનો ફાયદો થશે। આના હેઠળ જે 3 કરોડ લોકો છે જે લોનનો લાભ લીધો છે તેમને 1500 કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે। મુદ્રા શિશુ હેઠળ મહત્તમ 50,000ની મર્યાદામાં 1.62 લાખ કરોડની લોન અપાય છે। અત્યાર સુધી મિત્રો 50,000ની મર્યાદાની અંદર 1.62 લાખ કરોડની લોન આ મુદ્રા યોજના હેઠળ અપાઈ છે, તેને 2% સુધીની રાહત મળશે। હવે આગળ બીજી જાહેરાત જોઈએ, તેની અંદર જોઈએ તો એક રાષ્ટ્ર એક રેશન કાર્ડ। આ મિત્રો ખાસ છે, એક રાષ્ટ્ર છે તો એક રાશન કાર્ડ હેઠળ સરકાર યોજના લાવી રહી છે। તેની અંદર શું જાહેરાત થઈ તે જોઈ તો ઓગસ્ટ 2020 સુધીમાં 23 રાજ્યોના 83% લાભાર્થીઓને પોર્ટેબિલિટી હેઠળ આવરી લેવાશે। એટલે કે તમારું રાશન કાર્ડ ટ્રાન્સફર કરી શકશો, જે મોબાઈલ નંબર આપને પોર્ટેબિલિટી દ્વારા ટ્રાન્સફર કરી છે તેમ તમારું રાશન કાર્ડ છે તે પણ એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર ટ્રાન્સફર થઈ શકે છે। તેની અંદર ઓગસ્ટ 2020 સુધીમાં 23 રાજ્યોના 83% લાભાર્થીઓને આની હેઠળ લાભ મળશે। માર્ચ 2021 સુધીમાં સમગ્ર દેશમાં એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ યોજના લાગુ કરવાનું સરકારનું લક્ષ્યાંક છે। તેનાથી મજૂરો છે તેને ખાસો એવો ફાયદો થશે, કેમ કે તે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મજૂરી અર્થે જતા હોય છે, પરિણામે તેમને ફાયદો થશે। રોજગારી માટે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જતા શ્રમિકોને મહત્તમ આ યોજના હેઠળ લાભ મળશે। મિત્રો જુલાઈ 2020 સુધી 8 કરોડ પરપ્રાંતીય શ્રમિકોને મફત અનાજ મળશે। આ પણ મોટી જાહેરાત છે, જે બીજા રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય છે મજૂરી અર્થે તેવા શ્રમિકોને જુલાઈ 2020 સુધી 8 કરોડ આવા શ્રમિકો છે તેને આ યોજના હેઠળ મફત અનાજ મળશે। હવે કેટલું મળશે તો રાશન કાર્ડ ન ધરાવતા શ્રમિકોને પ્રતિ વ્યક્તિ 5 કિલો ઘઉં અથવા ચોખા અને પરિવાર દીઠ 1 કિલો ચણા અપાશે। જે રાશન કાર્ડ નથી ધરાવતા એવા પણ ઘણા બધા મિત્રોની ફરિયાદ હતી, એવા શ્રમિકો છે તેમના માટે પ્રતિ વ્યક્તિએ 5 કિલો ઘઉં અથવા ચોખા આપશે અને પરિવાર દીઠ 1 કિલો ચણા પણ તેમને આપવામાં આવશે। રૂપિયા 3500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે। આના માટે ખર્ચ રહ્યો તે કેન્દ્ર સરકાર આપશે અને અનાજનું વિતરણ જે તે રાજ્ય સરકાર દ્વારા થશે। હવે આગળ મિત્રો બીજું જોઈએ તો સ્ટ્રીટ વેન્ડર્સ માટે રૂપિયા 5000 કરોડની ફાળવણી। આ મિત્રો ખાસ છે, જે શેરીએ ફરીને વેપાર કરે છે, જે શાક બકાલું કે આ તે વેચે છે તેના માટે રૂપિયા 5000 કરોડની ફાળવણી કરવામાં આવી છે। 1 મહિનામાં સરકાર તેના માટે નવી યોજના લોન્ચ કરશે। સરકાર રૂપિયા 10,000ની લોન આપશે, તેવા લોકો છે તેને 10,000ની લોન આપશે। 50 લાખ સ્ટ્રીટ વેન્ડર્સને મળશે ફાયદો। એટલે જે આવા સ્ટ્રીટ વેન્ડર છે, અહીંયા તમે ફોટો જોઈ શકો છો તે મુજબના તેવા 50 લાખ સ્ટ્રીટ વેન્ડર્સને આ યોજના હેઠળ લાભ મળશે। ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહિત કરવા સરકાર ઇનામી યોજના લાવશે। એટલે આવા સ્ટ્રીટ વેન્ડર છે તેની હેઠળ જે ડિજિટલ પેમેન્ટ કરશે તો તેને પ્રોત્સાહિત કરવા સરકાર એક નવી યોજના પણ આ અંતર્ગત લાવશે। મિત્રો હાઉસિંગ સેક્ટર માટે રૂપિયા 70,000 કરોડની ફાળવણી સરકારે કરેલી છે। મધ્યમ વર્ગીય પરિવારો માટે હાઉસિંગ લોન પર સબસિડીની મુદત માર્ચ 2021 સુધી લંબાવવામાં આવી છે। હવે આગળ જોઈએ તો અત્યાર સુધીમાં 3.3 લાખ પરિવારને CSS યોજનાનો લાભ લીધો છે। વર્ષ 2020-21 સુધીમાં 2.5 લાખ પરિવારને આ યોજના અંતર્ગત લાભ મળશે અને વાર્ષિક 6 થી 18 લાખની આવક ધરાવતા પરિવારને ફાયદો થશે।
એટલે મિત્રો જે વાર્ષિક 6 થી 18 લાખની આવક ધરાવે છે તેવા મધ્યમ પરિવાર છે તેને હાઉસિંગ સેક્ટર માટે 70,000 કરોડની ફાળવણી થઈ છે। એટલે એવા લોકોને ઘર ખરીદવાનું છે તો સરકાર તેને ઘર ખરીદવા માટે લોન લે છે, તેના વ્યાજ ઉપર સબસિડી આપે છે। તે મુદત છે તે વધારીને 21 માર્ચ 2021 સુધી કરી દીધી છે। એટલે આનાથી મધ્યમ વર્ગના પરિવારો માટે ઘર ખરીદવું સહેલું બનશે। હવે આગળ ખેડૂતો માટે જોઈએ તો ખેડૂતોને કૃષિ લોન માટે નાબોર્ડને રૂપિયા 30,000 કરોડની ફાળવણી કરવામાં આવી છે। 3 કરોડ નાના ખેડૂતોને પાકની વાવણી માટે નાણાકીય સહાય મળી રહેશે। આ અંતર્ગત 4.22 કરોડ રૂપિયાની કૃષિ લોન ચૂકવવાની મુદત 31 મે 2020 સુધી લંબાવી દીધી છે, જેનાથી 3 કરોડ ખેડૂતને આના હેઠળ રાહત મળશે। 2.5 કરોડ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લોન માટે 2 લાખ કરોડ રૂપિયાની ફાળવણી થઈ છે। માછીમાર અને પશુપાલકોને પણ આ યોજના અંતર્ગત લાભ મળશે। 25 લાખ કિસાન ક્રેડિટ કાર્ડને મંજૂરી અપાઈ છે, એટલે 25 લાખ કિસાનો છે તેને નવા કિસાન ક્રેડિટ કાર્ડ મળી શકશે। એટલે મિત્રો ખેડૂત માટે પણ આ જાહેરાત થઈ છે, તમે જોઈ શકો છો। કૃષિ લોન માટે રૂપિયા 30,000 કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ છે। મિત્રો આજના વિડીયોમાં 20 લાખ કરોડ રૂપિયાની જે ફાળવણી કરી છે તેના બીજા ચરણમાં જે મહત્વની જાહેરાત થયેલી છે તેનો વિડીયો તમારી સમક્ષ મૂક્યો છે। મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।